હેલો મિત્રો, આજે હું લઈને આવી છું તમારા માટે એક નવી રેસીપી। આજે આપણે બનાવીશું સૂકી ભાજી। આપણે ફરાળ માટે સૂકી ભાજીનો ઉપયોગ કરીએ છીએ। તે ખાવામાં ખૂબ ટેસ્ટી અને સ્વાદિષ્ટ હોય છે। તો આપણે આજે તે ફરાળી સૂકી ભાજી બનાવશું। મિત્રો, સ્વાગત છે हमारी चैनल फूडी खानदान में। हमारा वीडियो लाइक करो, हमारी चैनल ने सब्सक्राइब करो, बेल आइकन अवश्यથી દબાવો। સૂકી ભાજી બનાવવા માટે અહીંયા મેં 1 કિલો જેટલા બટેકા લીધા છે। તે ધોઈને સારા પાણીમાં ધોઈને તે સ્વચ્છ કરી લીધા છે। હવે આપણે તેને બાફવા માટે મૂકીશું। તો બાફવા માટે અહીંયા મેં કુકર લીધું છે। કુકરમાં આપણે પહેલાં બટાકા ડૂબે તેટલું આપણે પાણી લેવાનું છે। તેમાં આપણે પાણી એડ કરી દઈશું। ત્યારબાદ તેમાં આપણે જે બટાકા છે તેને એડ કરીશું। આપણે જો મોટા બટાકા હોય તો તેને આપણે કાપીને 2 કટકા કરીને પણ આપણે બાફવામાં નાખી શકાય, જેથી તે ફટાફટ બફાઈ જાય છે। આવી રીતે આપણે મોટા બટાકા હોય તેને આવી રીતે કાપી લેવાના છે। ત્યારબાદ આપણે ગેસને ઓન કરીશું। હવે આપણે કુકર ઉપર મૂકીશું અને કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું। આપણે 3 થી 4 વિસલ વાગે ત્યાં સુધી આપણે તેને બાફવા મૂકવાના છે। મિત્રો, આપણા બટાકા છે તે બફાઈ ગયા છે। હવે આપણે તેને એક જારીમાં કાઢી લઈએ। આપણે બટાકાને જારીમાં કાઢીએ તેના ઉપર આપણે થોડું ઠંડુ પાણી રેડી દઈએ। હવે આપણે આ બટાકાને થોડો સમય ઠરી જાય ત્યાં સુધી આપણે બીજી સામગ્રી તૈયાર કરી લઈએ। તો મિત્રો, અહીંયા સૂકી ભાજી બનાવવા માટે મેં જે અહીંયા આખી શીંગનો ભૂકો, આખી શીંગ આવે તેનો મેં અહીંયા બ્લેન્ડરમાં ભૂકો કરી લીધેલો છે। 2 કટિંગ કરેલા મીડિયમ સાઇઝના ટામેટા છે, આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે, આખું જીરું છે, ધાણા જીરું પાવડર છે, મીઠા લીમડાના પાન છે, હળદી પાવડર લીધેલો છે, મીઠું છે અને લીંબુનો રસ લીધેલો છે। આપણે તો બધી આપણે સામગ્રી રેડી થઈ ગઈ છે। હવે આપણે આપણા બટાકા બાફેલા છે તેને આપણે સાલું ખેડી લઈશું। તો આપણા બટાકા છે તે બફાઈને રેડી થઈ ગયા છે। હવે તેને આવી રીતે આપણે ઉપરની છે તે સાલું ખેડી લઈશું। તો મિત્રો, આપણા બટાકાને છે તે બધાને સારું ખેડી લીધી છે। હવે આપણે તેને બટાકાના છે તે મોટી સાઈઝમાં થોડા કટકા કરીશું। તો હવે આપણે ગેસની ફ્લેમ શરૂ કરીશું। તેના પર આપણે એક નોનસ્ટિકનો પેન છે તે મૂકી દઈએ। વઘાર માટે આપણે એમાં અંદર તેલ છે તે નાખીશું। આપણું તેલ છે તે આવી ગયું છે। તેમાં આપણે આખું જીરું છે તે નાખીશું। જીરું આપણું ફૂટવા લાગ્યું છે, ત્યારબાદ તેમાં આપણે મીઠા લીમડાના પાન છે તેને આપણે નાખીશું। કટિંગ કરેલા ટામેટા છે તેને નાખીશું। મીડિયમ સાઈઝના મેં કટિંગ કરેલા જે ટામેટા છે તે લીધા છે। બરાબર મિક્સ કરી લઈએ તેને।
ત્યારબાદ તેમાં હળદી પાવડરથી એડ કરીશું. 1 ટીસ્પૂન જેટલો આપણે હળદી પાવડર એડ કરવાનું છે. હવે બરાબર મિક્સ કરી લઈએ. ટમેટા ચડી જાય ત્યાં સુધી આપણે તેને સાંતળવાના છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તમે જો બટાકા બાફવામાં મીઠું નાખ્યું હોય તો તમે તે રીતે નાખી શકો છો. આપણે ટમેટાના વઘાર કર્યા પછી તેના ઉપર મીઠું નાખીએ તો આપણા ટમેટા છે તે ફટાફટ ચડી જાય છે. હવે તેને મીડિયમ આંચ પર તેને ચડવા દેવાના છે. આપણા ટમેટા છે તે ચડી ગયા છે. હવે આપણે તેમાં સિંગનો ભૂકો છે તે અંદર નાખીશું. સિંગનો ભૂકો અંદર મિક્સ કર્યા બાદ આપણે તેને મિક્સ કરી લઈએ. ઉપર આપણે 1 ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું છે તેને નાખીશું. બધું મિક્સ કરી લઈએ. ત્યારબાદ તેમાં આદુ મરચાંની પેસ્ટ છે તે નાખીશું. તીખું તમારે વધારે ખાવું હોય તો તમે તે રીતે અંદર એડ કરી શકો છો. આદુ મરચાંની પેસ્ટ નાખ્યા બાદ તેને મિક્સ કરી લઈએ. અહીંયા 1 લીંબુનો રસ લીધેલો છે તે લીંબુનો રસ એડ કરી દઈએ. એડ કરીને બધું મિક્સ કરી દઈશું. બધું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેને થોડું હલાવીશું જેથી આપણા મસાલા બધા સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણો મસાલો છે તે બનીને રેડી થઈ ગયો છે. તેમાં આપણે આપણા જે બાફેલા બટાકા લીધેલા છે તેને આપણે એડ કરીશું. મિક્સ કરી લઈએ. તમારે જો સૂકી ભાજી તો ખાટી ખાવી હોય તો તમે વધારે લીંબુનો રસ એમાં નાખી શકો છો. તો મિત્રો આપણી સૂકી ભાજી છે તે બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું.
બનીને રેડી થઈ ગઈ છે. ત્યારબાદ તેમાં આપણે ગાર્નિશિંગ માટે ઉપરથી આપણે ધાણા એડ કરીશું. આપણી આ ફરાળી સૂકી ભાજી છે તે બનીને રેડી થઈ ગઈ છે. ખાવામાં ખૂબ ટેસ્ટી અને ચટપટી એવી આપણી આ સૂકી ભાજી બની છે. તો તમને આજની આ મારી રેસીપી કેવી લાગી તે તમારા મિત્ર જોડે શેર કરો. અમને કોમેન્ટ સેક્શનમાં જઈને જરૂરથી બતાવજો. અમારા વિડીયોને લાઈક કરો. અમને સપોર્ટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારા વિડીયો લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન અવશ્યથી દબાવો. થેન્ક યુ ફોર વોચિંગ. હવે આપણે મળીશું એક નવી રેસીપી સાથે.